કોરોનાની મહામારી દરમિયાન બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં માળી સમાજના યુવાનો દ્વારા દરરોજના હોસ્પિટલોમાં સારવાર લેવા માટે આવતા 800 લોકોને બે સમય ઊંચી ગુણવત્તાવાળું ભોજન હોસ્પિટલમાં પહોંચી પીરસવામાં આવી રહ્યું છે. ડીસામાં અત્યારે માળી સમાજના યુવાનો સેવાનો મોટો યજ્ઞ ચલાવી રહ્યા છે. કોરોના મહામારી વચ્ચે ડીસાની હોસ્પિટલો ફૂલ છે. દર્દીઓ તથા તેમના સ્વજનો સ્થાનિક વહીવટતંત્ર દ્વારા આપવામાં આવેલા સ્વૈચ્છિક લોકડાઉનને પગલે ભૂખથી બેહાલ થઈ રહ્યા છે. ત્યારે આવા લોકોની વહારે ડીસા શહેરના માળી સમાજના યુવાનો આગળ આવ્યા છે. ડીસામાં છેલ્લા 17 દિવસથી માળી સમાજના યુવાનો દ્વારા હોસ્પિટલમાં દાખલ હોય તેવા દર્દીઓને અને તેમના સ્વજનો માટે નિઃશુલ્ક ભોજન પાર્સલ સ્વરૂપે આપવામાં આવી રહ્યું છે. અને આ ભોજન પણ કોઈ હોટલના ભોજનથી કમ નથી. માળી સમાજના યુવાનો જ સેવાના ભાગરૂપે આ ભોજન પાર્સલ સ્વરૂપે પીરસી રહ્યા છે. તેમાં દાળ, ભાત, શાક, રોટલી, સલાડ, છાશ અને મિનરલ વોટરની એક બોટલ આપી રહ્યા છે. આજે જે આજે ટિફિન સેવા ચાલે છે, શરૂઆતની અંદર અમે 50 ટિફિનથી શરૂઆત કરી હતી ને આજે 800 ટિફિન જાય છે. આ એક ટિફિન સેવા કરવાનો મતલબ કે અમારે એક ભાઈબંધને બહેનને જે કોરોના થયો હતો અને રાતના આ લોકો ફર્યા ને દેખ્યું કે જમવાનું કેવું મળતું નથી, એટલે અમે બીજે દિવસે વિચાર કર્યો અને શરૂઆત માળી સમાજના છોકરાઓ કરી. અત્યારે તો હર કોઈ સમાજના ભાઈબંધ ભાઈઓ આવે છે, એમ મદદ કરે છે ટિફિન સેવામાં અને આજે 800 ટિફિન સુધી પહોંચ્યા છે. અમે હર હોસ્પિટલની અંદર બેડ સુધી એક એક ટિફિન પહોંચાડીએ છીએ. સિવિલ હોય, પ્રાઇવેટ હોય કે ગમે તે હોસ્પિટલ હોય, બધી હોસ્પિટલોનો અમારા બેડ સુધી ટિફિન પહોંચાડે છે. માળી સમાજ યુવા ટીમ દ્વારા અમે શરૂઆતમાં ટિફિનની શરૂઆત કરી હતી. આજથી 17 દિવસ પહેલાં 50 ટિફિનથી શરૂઆત કરી હતી. બાદમાં જેમ જેમ દર્દીઓનો ઘસારો વધ્યો, તેમના સગાઓને ટિફિનની જરૂરિયાત ઊભી થઈ, તેમ અમે ડીસાની તમામ હોસ્પિટલોમાં અત્યારે સાંજ સવાર 800 ટિફિન મોકલાવીએ છીએ. અમારા માળી સમાજના યુવાનોને, માળી સમાજના આગેવાનો જેમ કે મગનલાલ માળી છે, અન્ય જે સમાજના આગેવાનો છે, તેમનો સારો સહકાર મળ્યો હતો અને સહકારના લીધે અમારી આ જે સેવા છે એ દિન પ્રતિદિન આગળ વધતી ગઈ. આજે 17મા દિવસે અમે 800 ટિફિન દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડીએ છીએ. અમારા સમાજ સિવાય અન્ય સમાજના લોકોએ પણ અમને ખૂબ જ સારો સહયોગ આપ્યો છે અને સહયોગના લીધે હાલમાં અમારી જે ટિફિન સેવા છે એ સફળ થઈ છે ને